હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે જેનો જવાબ આપશો કોમેન્ટમાં. પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ કયા રાજ્યની સરકારે મહિલા નિધિ અથવા તો મહિલા સહકારી નિધિ યોજના છે જે મહિલાઓને લોન આપવાના સંદર્ભમાં શરૂ કરી છે. તો આ ઇન શોર્ટ યોજના છે કયા રાજ્યએ શરૂ કરી છે? ઓપ્શન તમને આપેલા છે, એટલું યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરવાનો છે. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન 16મી એપ્રિલના કરંટ અફેર. હાલમાં જ ભારતના રાફેલ લડાકુ વિમાન છે એણે એક્સરસાઇઝ ઓરિયન, આ ઓરિયન એક્સરસાઇઝમાં ભાગ લેશે ભારતના રાફેલ લડાકુ વિમાન. આ એક્સરસાઇઝનું આયોજન કયો દેશ કરી રહ્યું છે? ખાલી ક્વેશ્ચન એટલો છે કે આ ઓરિયન એક્સરસાઇઝનું આયોજન કયો દેશ કરે છે? તો આ ઓરિયન એક્સરસાઇઝનું આયોજન કરે છે ફ્રાન્સ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ફ્રાન્સની રાજધાની છે પેરિસ છે અને ફ્રાન્સના પેરિસમાં 2024ના જે સમર ઓલિમ્પિક છે એનું આયોજન થવાનું. અહીં સુધી ક્લિયર? હાલમાં જ ફ્રાન્સ દ્વારા છે એક્સરસાઇઝ ઓરિયન છે એનું આયોજન કરવામાં આવેલું છે. આમાં ભારત પણ ભાગ લેશે અને ભારત ઉપરાંત નાટોના કેટલાક દેશો છે, ઓકે, એ પણ આમાં ભાગ લેવાના. નાટોનું પૂરું નામ પૂછી શકે, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. આ નાટોનું પૂરું નામ છે અને નાટો છે, ઓકે, એનું 31મું સભ્ય દેશ હમણાં બન્યો છે. નાટોમાં અત્યાર સુધી 30 સભ્ય દેશ હતા. 31મું ઓફિશિયલ સભ્ય દેશ બની ગયો છે. એ દેશનું નામ શું છે? ફિનલેન્ડ. ફિનલેન્ડ છે એ નાટોનો 31મો સભ્ય દેશ બન્યો છે. બાકી આમાં રાફેલ લડાકુ વિમાન ભાગ લેવાના છે. આ રાફેલ છે એ ફ્રાન્સની દેન છે. ભારત પાસે જે રાફેલ છે એ આપણે ફ્રાન્સ પાસેથી લીધા છે. ડસોલ્ટ એવિએશન નામની કંપની છે ફ્રાન્સની, એણે ભારતને રાફેલ આપ્યા છે. અને બાકી ભારત ફ્રાન્સ વચ્ચે રાજસ્થાનના જોધપુર ખાતે એક્સરસાઇઝ થઈ હતી. આ એક્સરસાઇઝનું નામ છે ડેઝર્ટ નાઇટ. તો ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ કયા દેશ વચ્ચે થાય છે? ભારત ફ્રાન્સ. અને ક્યાં થઈ? તો કે રાજસ્થાનના જોધપુરમાં. આવી જ એક એક્સરસાઇઝ છે વરુણ એક્સરસાઇઝ, એ પણ ભારત ફ્રાન્સ વચ્ચે થાય છે. એ ક્યાં થઈ હતી? એ ગોવામાં થઈ હતી. આ બધા અગત્યના પોઈન્ટ છે. બાકી ફ્રાન્સનો રાષ્ટ્રીય દિવસ છે એને બેસ્તિલ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ બેસ્તિલ દિવસ છે એમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આમંત્રિત કરવામાં આવશે. તો 14મી જુલાઈ છે ફ્રાન્સનો રાષ્ટ્રીય દિવસ, ઓકે. તો એમાં ભારતના વડાપ્રધાનને આમંત્રિત કર્યા છે એમણે. ભારતીય રેલવે પરિવહન દિવસ આ ક્યારે ઉજવાયેલો? હાલમાં જ ભારતીય રેલવે પરિવહન દિવસ છે આ 16 એપ્રિલ, એટલે કે આજે છે ભારતીય રેલવે પરિવહન દિવસ. 16 એપ્રિલ 1853ના રોજ છે ભારતીય રેલવે છે એની સૌપ્રથમ શરૂઆત થઈ હતી, જેની યાદમાં આ દિવસને ભારતીય રેલવે પરિવહન દિવસ તરીકે ઉજવાય છે. ભારતની અંદર સૌપ્રથમ જે રેલવે છે એ 1853માં થઈ હતી શરૂ, અને મુંબઈથી થાણા વચ્ચે શરૂ થઈ હતી. ભારતમાં સૌથી પહેલી રેલવે કયા બે જંકશન વચ્ચે ચાલી હતી? આવો પ્રશ્ન પણ પૂછાય છે. તો મુંબઈથી થાણા વચ્ચે ચાલી હતી. અને પ્રશ્ન એવો પણ પૂછાય છે કે ક્યારે થઈ હતી? તો 1853માં. ઓકે. બંને જંકશન વચ્ચેનું જે અંતર હતું 34 કિલોમીટર, એટલે કે 21 માઇલ હતું, બરાબર. અને ભારતમાં રેલવેના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ડેલહાઉસી છે ને રેલવેના પિતા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. બાકી થોડુંક રેલવેના સંદર્ભમાં યાદ રાખો, ભારતની સૌથી લાંબી રેલવે ટનલ છે એ પીર પાંજાલ રેલવે ટનલ છે, જમ્મુ કાશ્મીરમાં આવેલી છે. ભારતીય રેલવે બોર્ડ છે કે એની સ્થાપના 1905માં થયેલી છે. સૌથી પહેલા રેલવે મંત્રી ભારતના જોન મિથાઈ છે. અત્યારે અશ્વિની વૈષ્ણવ છે હાલની અંદર, અને સૌથી પહેલા જોન મિથાઈ હતા. અને સૌથી લાંબી ઇલેક્ટ્રિફાઈડ રેલવે ટનલ પૂછે તો એ આંધ્રપ્રદેશમાં આવેલી છે, તિરુપલ્લી અને તિરુપુર વચ્ચે. હાલમાં જ વિશ્વ અવાજ દિવસ એ ક્યારે ઉજવાય છે? વિશ્વ અવાજ દિવસ અથવા તો વર્લ્ડ વોઇસ ડે આ 16મી એપ્રિલ, 17મો ભૂલથી કર્સર જતું રહ્યું છે. બાકી 16મી એપ્રિલ છે ત્યારે આ દિવસ ઉજવીએ છીએ. તો વિશ્વ અવાજ દિવસ એટલે કે વર્લ્ડ વોઇસ ડે આ 16 એપ્રિલ 2023ના રોજ ઉજવાયેલો. થીમ યાદ રાખશું, યોર વોઇસ મેટર્સ. આની થીમ છે. શરૂઆત 1999માં કરવામાં આવી હતી. 1999માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો હતો. 14મી એપ્રિલના રોજ કયા રાજ્યની સરકારે લિક્વિડિટી ડેની
શરૂઆત કરી હતી. તો 14મી એપ્રિલે ઇન શોર્ટ કયા રાજ્યએ ઇક્વિડિટી ડે છે ઉજવ્યો હતો? તો 14મી એપ્રિલે તમિલનાડુની સરકાર છે એને 14મી એપ્રિલનો જે દિવસ છે ઇક્વિડિટી ડે તરીકે ઉજવ્યો હતો. આન્સર આવશે તમિલનાડુ. તો તમિલનાડુની સરકાર દ્વારા 14 એપ્રિલનો દિવસ છે એને ઇક્વિલિટી ડે તરીકે ઉજવવામાં આવેલો છે. એમ કે સ્ટાલિન તમિલનાડુના મુખ્યમંત્રી એમના દ્વારા જાહેરાત કરવામાં આવેલી. શરૂઆત અને 2022માં ગયા વર્ષે થઈ હતી અને અત્યારે બીજી વખત તમિલનાડુએ ઇક્વિલિટી ડે ઉજવેલો છે. અને તમિલ ભાષામાં સંથુઆનાલ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને 14મી એપ્રિલે ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ પણ હોય છે. એમના માનમાં આ દિવસ ઉજવે છે ઇક્વિલિટી ડે તરીકે. બરાબર, ઇક્વિલિટી એટલે કે સમાનતા કહી શકીએ ગુજરાતીમાં આપણે. તો આ માટે તમિલનાડુએ વિધાનસભામાં એક પ્રસ્તાવ પણ પસાર કર્યો હતો. હાલમાં જટાયુ કયા રાજ્યની અંદર છે? જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર નામથી એક લુપ્તપ્રાય એશિયન કિંગ વલ્ચર છે એના માટે વિશ્વનો સૌથી પહેલો સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર વિકસિત કરવામાં આવી રહ્યો છે. તો આ ગીધ માટે સૌથી પહેલો સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર છે. ઓકે, અને સ્પેશિયલી કયા ગીધ માટે? એશિયન કિંગ વલ્ચર માટે. એશિયન કિંગ વલ્ચર માટે આપણે સૌથી પહેલો આ પ્રકારનો જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર ખોલી રહ્યા છે અને ઉત્તર પ્રદેશમાં ખોલી રહ્યા છે. આ ઉપરાંત બીજા છે આપણી પાસે. ઓકે, ગીધ સંરક્ષણ કેન્દ્ર છે પણ સ્પેશિયલી એશિયન કિંગ વલ્ચર માટે આપણે સૌથી પહેલી વખત ખોલી રહ્યા છે. અને રેડ હેડેડ ગીધ પણ કહેવાય. તમે જોવો છો આની ગીધની ડોક છે એકદમ લાલ કલરની જોવા મળશે. તો આને એશિયન કિંગ વલ્ચર પણ કહેવાય અથવા તો રેડ હેડેડ વલ્ચર પણ કહેવાય. પરીક્ષામાં એશિયન કિંગ વલ્ચર ન આપ્યું હોય અને રેડ હેડેડ વલ્ચર અથવા તો લાલ ડોક વાળું ગીધ એવું પણ આપે. તો જે નામ આપે એ તમને હું બધા કહી દઉં છું, એટલે પછી એમ ન કહેતા કે સાહેબે આવું તો કીધું જ નહોતું. બરાબર, સાહેબે બધું કીધું હતું પણ તમે યાદ નહોતું રાખ્યું. તો આ ઉત્તર પ્રદેશની અંદર છે આ જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર ગીધ માટે ખોલવામાં આવ્યો છે. અને સૌથી પહેલો વિશ્વનો છે કે જે એશિયન કિંગ વલ્ચર માટે ખોલવામાં આવ્યો છે. બરાબર, બાકી આ ઉપરાંત છે આપણી પાસે. ક્યાં છે? હરિયાણાના પિંજોરે છે, ત્યાં ગીધ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર આવેલું છે, પણ એ નોર્મલ ગીધ જે હોય એના માટે છે. બાકી આ જે છે રેડ હેડેડ વલ્ચર, ઓકે, એ લુપ્તપ્રાય છે. ઓકે, નાશ થવાના આરે આવેલું છે. એના માટે આપણે જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર ખોલ્યું છે ઉત્તર પ્રદેશમાં. ઉત્તર પ્રદેશમાં કઈ જગ્યાએ ખોલ્યું છે એ પણ યાદ રાખજો. મહારાજગંજ ખાતે આ ખોલવામાં આવ્યું છે જટાયુ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર. બાકી ભારતમાં ગીધની કુલ કેટલી પ્રજાતિ જોવા મળે? 9. બરાબર, એમાંથી આ અત્યારે યાદ રાખશું, રેડ હેડેડ વલ્ચર અથવા તો વલ્ચર એટલે ગીધ જ થાય, અંગ્રેજીમાં વલ્ચર કહેવાય. હાલમાં જ કયા રાજ્યની સરકારે આંબેડકર જયંતિના અવસર ઉપર આંબેડકરની 125 ફૂટ ઊંચી પ્રતિમા એનું અનાવરણ કર્યું? તો તેલંગાણા છે. તેલંગાણાએ આંબેડકરની 125 ફૂટ ઊંચી પ્રતિમા છે એનું અનાવરણ કર્યું. હમણાં જ હનુમાન જયંતિ ગઈ હતી. હનુમાન જયંતિમાં 54 ફૂટ ઊંચી પ્રતિમા છે, બરાબર, એ સાળંગપુર ખાતે મૂકવામાં આવી હતી. બરાબર, અને ગુજરાતમાં આવેલું છે. ગુજરાતના કયા જિલ્લામાં છે સાળંગપુર? બોટાદ જિલ્લામાં છે. આ પણ યાદ રાખીશું. બધા અગત્યના મુદ્દા છે. બરાબર, પ્રતિમાને લગતા. 125 ફૂટ ઊંચી આંબેડકરની પ્રતિમા છે. હાલમાં જ તેલંગાણાની સરકારે એનું અનાવરણ કર્યું. આંબેડકરની 132મી જન્મજયંતિ ક્યારે ગઈ? 14 એપ્રિલે મધ્યપ્રદેશના મહુમાં એમનો જન્મ થયેલો. પ્રારૂપ સમિતિના અધ્યક્ષ કોણ? એમના વિશે એવો પ્રશ્ન પૂછાય તો ભીમરાવ આંબેડકર. બંધારણના ઘડવૈયા કોણ? એવું પૂછે તો ભીમરાવ આંબેડકર. અનુચ્છેદ 32 ને બંધારણનો આત્મા કોણે કીધો? આવો પ્રશ્ન પણ પૂછાઈ ગયો પરીક્ષામાં, તો એમાં પણ જવાબ આવે ભીમરાવ આંબેડકર. હા, બીજું એવું પણ પૂછે ત્રણેય ગોળમેજી પરિષદમાં હાજર રહેનાર એકમાત્ર વ્યક્તિ, એમાં પણ આવશે ભીમરાવ આંબેડકર. આ બધા થોડાક એમના વિશે અગત્યના પોઈન્ટ છે જે તમે યાદ રાખશો. સેવ ધ એલિફન્ટ ડે આ ક્યારે ઉજવે? તો આ પણ આજે જ છે, 16મી એપ્રિલે. તો 16મી એપ્રિલે ભારતીય રેલવે પરિવહન દિવસ હતો, વર્લ્ડ વોઇસ ડે હતો, અને આજે છે સેવ ધ એલિફન્ટ ડે, હાથીઓને બચાવવાનો દિવસ. તો આ પણ 16મી એપ્રિલે છે. તો આની થીમ યાદ રાખશું, સેફ ગાર્ડિંગ એલિફન્ટ હેબિટેટ ફોર અ સસ્ટેનેબલ ટુમોરો. બરાબર, બાકી સૌથી પહેલી વખત આપણે 2012માં આ દિવસ ઉજવેલો અને હાથીઓને બચાવવા પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે.
બાકી સૌથી વધુ હાથીની વસ્તી કયા રાજ્યમાં છે પૂછે તો કર્ણાટકમાં, ત્યાર પછી આસામ અને કેરળમાં. બાકી ભારતની અંદર એલિફન્ટ રિઝર્વની સંખ્યા છે અત્યારે 32 છે. 32મું બન્યું હતું અગસ્ત્યમલાઈ એલિફન્ટ રિઝર્વ, એ તમિલનાડુમાં બન્યું. લેટેસ્ટ હમણાં 22માં બન્યું હતું, તે યાદ રાખજો. હાલમાં જ કયા રાજ્યની ગોંડ પેઇન્ટિંગ છે એને જીઆઈ ટેગ મળ્યો છે? તો મધ્યપ્રદેશની ગોંડ પેઇન્ટિંગ છે એને હાલમાં જીઆઈ ટેગ મળ્યો છે. આ ટાઈપની પેઇન્ટિંગ છે, આદિવાસી લોકો બનાવે છે. ડિંડોરી જિલ્લો છે, ત્યાંનું ગામ છે પતંગગઢ ગામ, તો ત્યાં આદિવાસી લોકો છે આ પ્રકારનું આર્ટ વર્ક કરીને આ પેઇન્ટિંગ તૈયાર કરે છે. અને હાલમાં આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર પણ આ પેઇન્ટિંગ જાણીતી છે, તો એટલા માટે આને જીઆઈ ટેગ આપ્યો છે. અને આદિવાસી લોકોની આ કળા છે એને આ જીઆઈ ટેગ મળવાથી સંરક્ષણ મળશે અને એના આવકની સ્ત્રોતમાં પણ વધારો થશે. બાકી થોડાક જીઆઈ ટેગ લેટેસ્ટ હમણાં ચર્ચામાં એ બધા યાદ રખાવું, જેમ કે ઉત્તર પ્રદેશના રામનગર ભાતા, આવું છે એક પ્રકારના રીંગણા છે. રામનગરના ભાતા શું છે તો કે એક પ્રકારના રીંગણા છે. ઉત્તર પ્રદેશના બનારસી પાનને જીઆઈ ટેગ મળ્યો, બનારસી લંગડા કેરીને જીઆઈ ટેગ મળ્યો. આદમચીની ચાવલ એટલે કે એક પ્રકારના ચોખા છે ઉત્તર પ્રદેશના, એને જીઆઈ ટેગ મળ્યો છે. પછી દુબરાજ ચાવલ છે એને પણ હમણાં જીઆઈ ટેગ મળ્યો હતો, છત્તીસગઢના બાસમતી ચોખા તરીકે ઓળખાય છે. કાંગરાટીને જીઆઈ ટેગ મળ્યો હતો. મધ્યપ્રદેશની સુંદરજા કેરી, મોરેનાના ગજર, આ બધાને જીઆઈ ટેગ મળ્યો હતો. અને ખાસ એક પેઇન્ટિંગને મળ્યો હતો જમ્મુ કાશ્મીરની બસોલી પેઇન્ટિંગ, એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો. તો આ બધા અગત્યના જીઆઈ ટેગ પ્રોડક્ટ છે જે તમારે યાદ રાખવાના છે. હાલમાં જ કયા દેશમાં આફ્રિકન યુનિયન ટ્રાન્ઝિશન મિશનના સમર્થન માટે સંયુક્ત રાષ્ટ્ર ટ્રસ્ટ ફંડમાં $2 મિલિયન યોગદાન આપવામાં આવ્યું છે? હાલમાં જ છે સંયુક્ત રાષ્ટ્રના ટ્રસ્ટ ફંડની અંદર ભારતે $2 મિલિયન યોગદાન આપ્યું છે. અને આ કયા દેશ માટે આપ્યું છે તો કે સોમાલિયા માટે. આવા પ્રશ્ન છે જીપીએસસીમાં પૂછાય છે. આવા પ્રશ્નો કવર કરવાનો મારો હેતુ એ જ છે. આવા પ્રશ્ન જીપીએસસી વાળા પૂછે છે. તમને કોઈ પણ લગભગ આવી કોઈ પણ સોર્સમાંથી આવા ન્યૂઝ નહીં મળે, બરાબર. આ હું સ્પેશિયલી જે ઓફિશિયલ વેબસાઇટ હોય એ બધું વિઝિટ કરીને આવા ન્યૂઝ ગોતું છું, બરાબર. યુએનની ને બધી વેબસાઇટો છે, એ વેબસાઇટમાં ન્યૂઝના આર્ટિકલ હોય એમના, બરાબર. તો એમાંથી આ બધા ગોતું છું તમારા માટે. તો સોમાલિયામાં આફ્રિકન યુનિયન ટ્રાન્ઝિશન મિશન માટે ભારતનું યોગદાન યાદ રાખશું આપણે. ભારતે છે સોમાલિયા માટે $2 મિલિયન, એટલે કે આશરે તમને કહું તો અત્યારે 80 રૂપિયા $1 છે, તો 16 કરોડ રૂપિયા છે ભારતે સોમાલિયા માટે આપ્યા છે. બાકી સંયુક્ત રાષ્ટ્રના શાંતિ દૂતો છે, બરાબર, એ અશાંત વિસ્તારમાં શાંતિ બની રહે એ માટે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પીસ કીપિંગ ફોર્સ ત્યાં મૂકવામાં આવે છે. સોમાલિયા વિશે યાદ રાખશું, રાજધાની છે મોગાદિશુ છે. સોમાલિયા હોર્ન ઓફ આફ્રિકાનો એક દેશ છે. હોર્ન ઓફ આફ્રિકાની અંદર કુલ કેટલા દેશો આવે તો કે 4. તમે જોવો છો અહીં જે શીંગડું બને છે, બરાબર, આ શીંગડું બને છે તો આને હોર્ન ઓફ આફ્રિકા કહેવાય. એમાં કુલ 4 દેશ આવે: સોમાલિયા, ઇથોપિયા, એરિટ્રિયા અને જીબુતી. કુલ આ 4 દેશો મળીને હોર્ન ઓફ આફ્રિકા બનાવે છે. બસ એટલું આમાંથી યાદ રાખશું. વર્લ્ડ વેક્સિન કોંગ્રેસનું આયોજન કયા દેશમાં થયું? આ અમેરિકામાં થયું. હાલમાં જ ઓપ્શન એ આપણો આન્સર થશે. એક વર્લ્ડ મીડિયા કોંગ્રેસ હતી, સૌથી પહેલી વાર થઈ હતી, એ ક્યાં થઈ હતી? એ થઈ હતી યુએઈમાં. હાલમાં જ વર્લ્ડ વેક્સિન કોંગ્રેસનું આયોજન છે અમેરિકાના વોશિંગ્ટનમાં થયું હતું. ભારત બાયોટેક નામની કંપની છે, એને અહીંયા 2 કેટેગરીમાં એવોર્ડ મળ્યા. એક તો બેસ્ટ પ્રોડક્શન માટે અને બેસ્ટ પ્રોસેસ ડેવલપમેન્ટ માટે પુરસ્કાર મળ્યા છે. વેક્સિન ઇન્ડસ્ટ્રી એક્સિલેશન પુરસ્કાર આપવામાં આવ્યો છે. એ બેસ્ટ પ્રોસેસ ડેવલપમેન્ટ અને બેસ્ટ પ્રોડક્શન માટે મળ્યા છે ભારત બાયોટેક કંપની. બાકી ભારત બાયોટેક કંપની છે એ હૈદરાબાદમાં આવેલી છે અને એમણે કોવિડ માટેની 2 અગત્યની વેક્સિન બનાવી છે. એક તો કોવેક્સિન છે જે ખૂબ ચર્ચામાં રહેલી, અને બીજું છે ઇનોકોવિડ. આ વિશ્વની સૌથી પહેલી ઇન્ટ્રાનોઝલ વેક્સિન છે. કોવિડ માટેની વિશ્વની સૌથી પહેલી ઇન્ટ્રાનોઝલ વેક્સિન જે નાક મારફત છે લઈ શકાય. બાકી જેમને પણ ઈચ્છા છે કરંટ અફેરનું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરવાની, તો 365 રૂપિયામાં આપણો કોર્સ છે લઈ શકે છે. 365 દિવસની વેલિડિટી મળશે. આવનારા 1 વર્ષ સુધી તમારે કરંટ અફેરની કોઈ પણ ચિંતા કરવાની જરૂરિયાત નહીં રહે. તમને પીડીએફ મળશે, બરાબર, ટેસ્ટ મળશે, બરાબર, અને થોડુંક એક્સ્ટ્રા કન્ટેન્ટ, જેમ કે ક્યારેક બજેટ આવતું હોય, બરાબર, તો એવા અમુક એક્સ્ટ્રા કન્ટેન્ટ છે એ બધું તમને એમાં મળશે, બરાબર. ગુજરાત બજેટની પીડીએફ છે, બરાબર, કેન્દ્રીય બજેટની પીડીએફ છે. તો એ બધું કન્ટેન્ટ છે, બરાબર, એ હું યુટ્યુબમાં પબ્લિશ નથી કરતો. એવું બધું કન્ટેન્ટ છે તમને
આ એપ્લિકેશનમાં મળશે. વિડીયો પણ મળશે, લેક્ચર મળશે, પીડીએફ મળશે અને ટેસ્ટ પણ મળશે. બરાબર. તો જેમને ઈચ્છા છે એ કરંટ અફેરનો કોર્સ આપણો ખરીદી શકે છે. બરાબર. અને પીડીએફ તમે સેલફોનથી રીડ કરી શકો એવા ફોન્ટમાં આપણે ડિઝાઇન કરીએ છીએ. બરાબર. તો જેમને પણ ઈચ્છા છે એ વહેલી તકે જોડાઈ શકે છે. 365 દિવસ વાળી જે ઓફર છે એ ટૂંક સમયમાં હવે સમાપ્ત થાય છે. બરાબર. 365 દિવસમાં 365 રૂપિયામાં 365 દિવસની જે વેલિડિટી છે, બરાબર, ટૂંક સમયમાં સમાપ્ત થાય છે. અને હવે નવો ભાવ છે આપણો 999 રૂપિયા કરંટ અફેરના કોર્સ માટે માન્ય રહેશે. તેમને પણ ઈચ્છા છે, બરાબર, એ 18 એપ્રિલ પહેલા જોડાઈ શકે છે. 18 એપ્રિલ પછી છે, બરાબર, આપણા પ્રાઇઝની અંદર છે વધારો જોવા મળશે. 18 એપ્રિલ પછી છે આ પ્રાઇઝ 999 રૂપિયા થઈ જશે.